नमस्कार दर्शक मित्रों, जीएसटीवी विशेष रजवाड़ साथ हूँ छू देवांग। कोण तरशे कोण डूबशे, फोटा जोईने खबर पड़ी गई हशे कि आज क्या विषय पर चर्चा करनी छे। छेल्ला 48 कलाक थी महाराष्ट्र में जे राजकीय ड्रामा चाली रह्यो छे, ए राजकीय ड्रामा क्या जईने अटकशे तेनी उपर छेल्ला 36 कलाक थी विविध टीवी चेनलों माध्यम में राजकीय विश्लेषकों एंकरो पॉलिटिकल प्रवक्ताओ बधा चर्चा करी रह्या छे। पण छेवटे आनो अंत शू? आजे महाराष्ट्र सीएमए पण आवीने महाराष्ट्रीयनोने संबोधित कर्या, परंतु जो महाराष्ट्रनी वात करीए, शुरुआत करवी होय तो क्यांथी थई? आम तो ज्यारथी महाराष्ट्रमां चूंटणी थई त्यारथी एक अठवाडियुं एवुं नहीं गयुं होय के आ महाविकास आघाडीनी सरकारने पाडवाना प्रयत्नो न थया होय। क्यांक ने क्यांक अने गम्मे ते रीते एवी रीतना सोखठा गोठवाता हता, एवी वातो पण बहार आवती हती कि आ सरकार क्यारे अने केवी रीते पाडवी। आप सौ कोई जाणो छो एटले वधारे नथी कहेवुं, पण महाराष्ट्रमां महाविकास आघाडी अने शिवसेनाना जे सुप्रीमो हता उद्धव ठाकरे, जे सीएम बन्या, तेमनी सरकार पड़वानी तैयारी छे। बीजी बाजु अत्यारे एवुं कोई कही न शके के एकनाथ शिंदे पासे केटला धारासभ्यो छे, चोक्कस आंकड़ो कोईनी पासे नथी। कोई कही रह्युं छे 30, कोई कही रह्युं छे 31, कोई कही रह्युं छे 20, चोक्कस केटला? पण हा, एक वात चोक्कस छे के धारासभ्यो नाराज छे अने उद्धवनी सरकार पड़ी रही छे। दर्शक मित्रों, राजकीय तोफान वच्चे आजे उद्धव ठाकरे वर्च्युअली संवाद पण कर्यो अने आ दरमियान ठाकरे कह्युं के सवालो उठी रह्या छे, शुं आ शिवसेना बाळासाहेबनी शिवसेना छे के नहीं, आ शिवसेना हिंदुत्व पर चाले छे के नहीं। ए साचुं छे के भूतकाळमां हुं लोकोने मळी शकतो न हतो, मारुं एक मोटुं ऑपरेशन हतुं तेथी बधाने मळी शक्यो नहीं। शिवसेना अने हिंदुत्व एक ज सिक्कानी बे बाजू छे, तेमने अलग करी शकाती नथी। तेमणे घणी बधी वात आजे वर्च्युअल द्वारा जणावी हती, परंतु साथे ज एमने शिवसेना उपर पण सवाल कर्या छे। बाळासाहेबना શું વિચારો હતા? આ એ જ શિવસેના છે કે જે તેમના સમયમાં હતું, હિન્દુત્વ જ આપણું જીવન છે। માત્ર એ વાતનો દુઃખ છે કે તમે જે કુહાડીથી મને કાપી રહ્યા છો તે તમારી જ બનેલી છે। તો સૌથી પહેલા આ ચર્ચાને આપણે શરૂ કરીએ એ પહેલા આવો જાણીએ કે ઉદ્ધવ ઠાકરે આજે શું બોલ્યા। આજે શિવસૈનિકાને સુધા આવાહન કરતો, કારણ કે ત્રી શિવસેના બાળાસાહેબની શિવસેના રહેલી નહી અસો કઈ જે આરોપ કરતા હે ત્યાં સુધા માજાકડે ઉત્તર આહે। माझ्याकडे उत्तर आहे, ज्या शिवसैनिकांना असं वाटत असेल की मी शिवसेनेचं नेतृत्व करायला नालायक आहे, त्याला मला सांगा, मी हेही पद सोडायला तयार आहे। मी शिवसेना पक्षप्रमुख पद पण सोडायला तयार आहे, पण हे सांगणारा विरोधक नाही, नाहीतर असे फडतूस लोक खूप आहेत, त्यांच्या सांगण्यावरती किंवा त्यांच्या त्या काय ते ट्रेंडिंग ट्रोलिंग ट्विटर फिटर ह्याच्यासाठी मी काय त्यांना मी बांधील नाहीये। मी माझ्या शिवसैनिकाला बांधील आहे, आणि शिवसैनिक सुद्धा या भानगडीत पडणारा नाहीये, कारण तो फेस टू फेस संकटाला सामोरं जाणारा शिवसैनिक आहे। म्हणून त्यांनी सांगावं, मी दोन्ही पद सोडायला तयार आहे। मी मुख्यमंत्री पद सोडल्यानंतर जर शिवसेनेचा मुख्यमंत्री होत असेल मला आनंदाने मान्य आहे, आनंदाने मान्य आहे, पण त्याही पलीकडे जाऊन केवळ मी मुख्यमंत्री नको, दुसरा कोणी असला तरी चालेल, पण शिवसेनेचा म्हणजे उद्धव ठाकरे मुख्यमंत्री नको, दुसरा कोणी चालेल, चला तेही मला मान्य आहे, पण एकदा मला समोर येऊन सांगा। हे इकडून तिकडून नाही, आमचं तुमच्याबद्दल काहीच म्हणणं नाहीये, पण तसं नसेल तर जोपर्यंत मी खुर्ची अडून ठेवले तोपर्यंत काय होणार? काहीच होणार नाही। म्हणून एकदा ठरवूया, तुम्ही या किंवा तिकडनं फोन करा आणि सांगा की तुमचं आम्ही फेसबुक लाईव्ह पाहिलं, चॅनलच्या माध्यमातून पाहिलं, फेसबुकच्या माध्यमातून पाहिलं, आम्हाला तिकडे यायला संकोच वाटतो, पण तुम्ही म्हणालात त्याच्याप्रमाणे तुम्ही आम्हाला नकोत, हे स्पष्ट सांगा। मी या क्षणाला मुख्यमंत्री पद सोडायला तयार आहे। मुख्यमंत्री पद हे तेव्हा अनपेक्षितपणाने आलं, आता सुद्धा मी यायला चिकटून बसत नाहीये। जर तुम्ही सांगाल मी आता त्याच्यावरनं पाय उतार तयार आहे, आणि हे माझं नाटक नाही, अजिबात नाटक नाही, कारण नाहीतर म्हणतील की काय हे असं करायचंच होतं। नाही, मला काय म्हणायचंय की तुम्ही संख्या किती कोणाकडे आहे हा गौण आहे विषय माझ्याकडे। शेवटी ही जी काही लोकशाही आहे त्या लोकशाहीमध्ये संख्या ज्यांच्याकडे अधिक असते तो जिंकतो। मग ती तुम्ही संख्या कशी जमवता? प्रेमाने जमवता? जोर जबरदस्तीने का धमक्या दटवण्या देऊन जमवता? हे नगण्य असतं, पण समोर उभी केल्यानंतर डोकी मोजली जातात आणि अविश्वास ठरव मंजूर किंवा अमंजूर होतो। मला माझ्या मी ज्यांना माझे मानतो त्यांच्यापैकी किती जण तिकडे गेलेत, किती जण माझ्या विरुद्ध मतदान करतील, नाही। एकाने जरी माझ्या विरुद्ध मतदान केलं तरी ते माझ्यासाठी लाजिरवाणी गोष्ट आहे, आणि म्हणून मला हे एकही मत
माझ्यावरती त्यांना अविश्वास ठराव दाखवण्याची वेळ येऊ नये म्हणून त्यांनी मला सांगावं. मी कुठेही त्या नावाचा उच्चार करणार नाही, वाच्यता करणार नाही. तुम्ही सांगा मी मुख्यमंत्रीपद सोडलं बस. ह्याच्यावर आणखीन काय सांगू? मला दुःख कशाचं झालेलं आहे, आश्चर्य कशाचं वाटलेलं आहे, धक्का हो धक्का कशाचा बसलेला आहे की काँग्रेस आणि राष्ट्रवादी म्हणाली की आम्हाला मुख्यमंत्रीपदी उद्धव ठाकरे नकोत. तो त्यांचा विचार आहे. दोन्ही पक्ष स्वतंत्र आहेत, ठीक आहे. सत्तेच्या तडजोडीसाठी आपण एकत्र आलो होतो असं जे काही इतर जण म्हणतायत त्यांच्याप्रमाणे सत्तेच्या साठी आपण एकत्र आलो होतो. पण आज सुद्धा सकाळी कमलनाथजींनी मला फोन केला होता. कालच सकाळी शरद पवारजींनी फोन केला. मला म्हणाले उद्धव आम्ही तुमच्या सोबत आहोत. हा त्यांच्या भरोशाचा विषय. पण त्यांनी भरोसा माझ्यावरती ठेवल्यानंतर माझ्याच लोकांना जर मी मुख्यमंत्री पदी नको असेल तर काय करायचं, हा मोलाचा प्रश्न आहे. माझीच लोक म्हणत असतील की ते ठीक आहे त्यांना हवे असतील पण आम्हाला तुम्ही नकोत. मग मला हेच म्हणायचं आहे की समजा माझ्या लोकांना, म्हणजे मी माझं म्हणतोय ते मला आता माझं आपलं मानतात की नाही मला माहिती नाही कारण ते माझ्यासमोर नाही आहेत, तर तुम्ही इथे येऊन बोलायला काय हरकत होती? सुरतला जाऊन बोलण्यापेक्षा, आणखीन कुठेतरी जाऊन बोलण्यापेक्षा सरळ समोर यायचं आणि सांगायचं की उद्धवजी तुम्ही कारभार करायला नालायक आहे आहात, हे कोविडच्या काळातलं टॉप 5 वगैरे सोडून द्या, आम्हाला तुम्ही मुख्यमंत्री पदी नको, ठीक आहे चला मी उठतो. आणि आज सुद्धा मी तुम्हाला सांगतो जर त्याच्यापैकी एकाही आमदाराने समोर येऊन मला सांगितलं किंवा जर त्यांनी स्टेटमेंट दिलं की उद्धव ठाकरे मुख्यमंत्री पदावरती नकोत तर मी आत्ता मुख्यमंत्री पदाचा राजीनामा द्यायला तयार आहे. आणि ह्याच्यावरती विश्वास नसेल तर आज आपली फेसबुक लाईव्ह झाल्यानंतर आज संध्याकाळपासून मी माझा मुक्काम वर्षावरनं मातोश्रीला हलवत आहे. मला कोणताही मोह नाही. मी ओढून ताणून खुर्चीला चिपटून बसणारा नाही. मी शिवसेना प्रमुखांचा पुत्र आहे. कोणताही मोह मला खेचू शकत नाही, अडवू शकत नाही, थांबवू शकत नाही. पण हे माझ्या समोर येऊन बोला. आता महाराष्ट्र मुख्यमंत्री उद्धव ठाकरे मुख्यमंत्री कही शकाय हजी राजीनामो आप्यु नथी. बीजू के अंगत रीते તેઓ ખૂબ જ સોફ્ટ હૃદય ધરાવે છે. અત્યારે બોલ્યા એમાં પણ ખબર પડે તમને કે એ દિલથી બોલી રહ્યા. મને મારો માણસ આવીને કહે તો હું માનવા તૈયાર છું. અત્યારે જ ઉભો થઈ જાઉં. એક માણસ કહેશે તો પણ એ મારી માટે શરમની વાત છે. પણ એ ખબર નથી પડતી કે 30 જણા ત્યાં જતા રહ્યા છે એનો મતલબ શું, એનો ઈશારો શું. કોંગ્રેસ અને એનસીપી કહે તો એ તો રાજકીય પાર્ટીઓ છે, અમે સત્તા બનાવવા માટે એક થયા હતા. પણ જો મારો માણસ કહે તો મારી માટે શરમની વાત. રાજકારણની અંદર સામે આવીને કોઈ કહે? પણ આ ઉદ્ધવ ઠાકરે જે છે એમની આખી વિચારવાની શૈલી પણ અલગ છે. અને આ સીએમએ જે કીધું આપે તમે સાંભળ્યું. અને હવે આજે ચર્ચા કરીએ. ચર્ચામાં મારી સાથે સ્ટુડિયોમાં હાજર છે જાણીતા રાજકીય વિશ્લેષક વરિષ્ઠ પત્રકાર ડોક્ટર હરિભાઈ દેસાઈ આપણી સાથે છે. ટેકનોલોજીના માધ્યમથી મારી સાથે જોડાયા છે ડોક્ટર જયનારાયણભાઈ વ્યાસ અને શ્રીકાંત દેશ પાંડેજી, જેઓ રાજકીય વિશ્લેષક છે અને મહારાષ્ટ્રથી આપણી સાથે જોડાયા છે. દેશપાંડેજી આપનું પણ સ્વાગત છે. શરૂઆત વ્યાસજી આપનેથી કરીશું. જે સત્તા માટેનો સંગ્રામ મહારાષ્ટ્રમાં શરૂ થયો છે એની પૂર્વ ભૂમિકા શું છે, આપ શું માનો છો? એની પૂર્વ ભૂમિકામાં ડોક્યુ કરવું તો આપણા ડાવા જમણી બે બાજુ જોવું પડશે. રાજસ્થાનમાં પણ આ પ્રકારનો પ્રયોગ થઈ ગયો અને એમાં રાજસ્થાનના મુખ્યમંત્રી અને પાયલટ બંને જુદા ના પાડી શકાય એવી વાત જ્યારે આપણે સાંભળીએ ત્યારે આ ઓપરેશન લોટસ એટલે એક રાજકીય પક્ષ છે એને એની કાર્યવાહી કરવાનો અધિકાર છે. પણ ઓપરેશન લોટસ એટલે શું એ રાજસ્થાનમાં આપણે જોયું, એ મહારાષ્ટ્રમાં છે, એ કર્ણાટકમાં હતું. એટલે જ્યાં બિન ભારતીય જનતા પાર્ટીની સરકારો છે ત્યાં જ્યારે જયારે અસંતોષ ઉભો થાય અને હું અસંતોષ ઉભો થવા માટે કોઈને દોષ નથી દેતો કારણ કે કોઈ સાજિશ નથી બનતી. એક મારો હોય ભાગ તો અડધો દિવાંગભાઈ નો હોય ને એક દિવાંગભાઈ નો હોય તો અડધો મારો હોય. એટલે આ પરિસ્થિતિમાં આપણે બે વાત સ્વીકારવી જોઈએ કે ઘણા વર્ષોથી આ આખી વાતને કારણ કે એના ઘણા બધા રિપરકશન્સ છે. આજે પણ કોઈએ મેં કોમેન્ટમાં વાંચ્યું કે હજુ પણ રાષ્ટ્રપતિના વોટ માટે મહારાષ્ટ્રમાં 10,000 મત ખૂટે છે. એટલે
એક કારણ હોઈ શકે. એક હવે આવનાર ચૂંટણી જે લોકસભાની ચૂંટણી હશે એમાં પણ જો એનસીપી અને એનસીપીની સાથે શિવસેના રહીને ચૂંટણી લડે તો એના લેખાજોખા હોય અને શિવસેના અલગ તલગ થઈ જાય અને પછી સૌ પોતાની રીતે ગઠબંધનમાં જોડાય તો એના અલગ લેખાજોખા હશે. આપણે એ વાત સમજવી જોઈએ કે તમે તમારું ઘર નથી સાચવી શકતા એટલે ભારતીય જનતા પાર્ટી તમને હેરાન કરે છે એવી ચિચિયારીઓ પાડવાથી કોઈ ફાયદો નથી. ભારતીય જનતા પાર્ટી આ સમીકરણમાં સતત બદલાવ લાવવા પ્રયત્ન કરી રહી છે અને એ તમે એના સિગ્નલ્સ ન સમજી શકો. કાલ સાંજે લેજિસ્લેટિવ કાઉન્સિલ માટેનું મતદાન થયું એ પછી આ બધા વિદાય થયા તો રાજ્ય વ્યવસ્થા માટે ચાર સ્તંભ કયા છે? એક શામ, એટલે તમે કોઈ વસ્તુ કોઈને આપો, ચેરમેન બનાવવા કરો તે કરો. દામ, એને પૈસા આપો. શામ, દામ, દંડ, એને દાડો. અને ભેદ, એટલે ભેદ તંત્રને ચાણક્ય રાજ્ય વ્યવસ્થા માટે સૌથી મોટું તંત્ર કયું છે? ગુજરાતમાં જયારે ખજુરોવાળી થઈ ત્યારે પણ ભેદ તંત્ર નિષ્ફળ ગયું હતું ગુજરાતમાં. બાકી વિમાન તો બપોરથી આવીને પડ્યું હતું અને હું સીધી મારી પહેલાથી જ વાત કરું છું કે મેં વિમાન એરપોર્ટ પર આવ્યું ત્યારથી મેં ત્યાં જે સંબંધિત નેતાઓ હતા તેમને મેં જાણ કરી હતી કે આ વિમાન આવ્યું છે ને એરપોર્ટ પર છે, ક્યાંક જવાનું છે. દે આર લાફિંગ એટ ઇટ કે કેટલું ક્યાં જશે શું. આપણે લેટેસ્ટ એક્ઝામિન ઓન ધ કોન્ટ્રારી એ જ સમયે એમણે પગલાં લીધા હોત તો કદાચ ખાજુરાહીઓ યાત્રા ન થઈ શક્યો. અરે ગવર્મેન્ટને બધા જ પાવર છે, ખાલી કલેક્ટર અમદાવાદને કે એટલે વિમાનને ઉડવાનું કોઈ પણ કારણ હેઠળ એ ના કહી શકે. તો તમે તમારે જે કરવાનું છે કરતા નથી અને પછી મારા હાથમાંથી પેલો કાગડો દહી થ્રુ થઈ ગયો જેવી કાગારોળ કરો છો. આઈ વોન્ટ સે સી ધ પોલિટિક્સ ઇઝ ધેટ ઓફ ધી અત્યારના સમયમાં જેની પાસે બળ છે, પૈસો છે અને કોઈને નુકસાન કરવાની અથવા તો કોઈને ફેવર કરવાની તાકાત છે એ આજની ભારતીય રાજનીતિની એક પરંપરા ઊભી થઈ છે કે એ ના વાપરે તો મૂર્ખ કહેવાય. તો આજે તમે સત્તાના સૂત્રો સંભાળો છો અને તમને એ ખબર નહોતી કે આ કંઈક થઈ રહ્યું છે તો તમારી આઈડી શું કરતી હતી? ચાલો આઈડીને ખડાવવા માંગો. તમારા પોતાના વિશ્વાસપાત્રો એકદમ ટોપ પોલીસ અધિકારીઓ જે ભેદ તંત્રનું કામ કરે એવા પણ નહોતા તમારી પાસે? તો તમને રાજકર્તા નથી આવડતું અને રાજકર્તા નથી આવડતું તો પછી એમણે ખૂટું કર્યું છે જવાનો વાત. પણ તમે શું કરતા હતા? તમારા હાથમાં હતું બધું અને તમે તમારા હાથમાં હતું એનો ઉપયોગ નહીં કરી શક્યા તો એના માટે તમારા પ્રતિસ્પર્ધીનો દોષ કઈ રીતે આપી શકો? એને તો એને જે હતું એમને વાપર્યું છે અને ખુલ્લેઆમ વાપર્યું છે એટલે હવે ગુજરાતનું એમાં જોડાણ હતું કે નહીં હતું એલાય ચર્ચા કરવાની જરૂર નથી. કારણ કે નહીં તો સુરત ગયા ના હોત. એટલે આ બધી બાબતોમાં હું એમ માનું છું કે ઉદ્ધવ ઠાકરે ઊંઘતા ઝડપાયા છે અને ઊંઘતા ઝડપાયા તમે રાજકર્તા તરીકે ત્યારે તમારા પ્રતિસ્પર્ધીને દોષ આપવાની તમારી વાત 50% ડિસ્કાઉન્ટ થઈ જાય છે. આ અત્યારની પરિસ્થિતિનું જો મારે એનાલિસિસ કરવાનું હોય તો આ માટે સૌથી પ્રથમ જવાબદાર એ સત્તાધારી પક્ષ અને જેના હાથમાં સત્તાના સૂત્રો, સત્તાના તંત્રો બધું હતું તે છે. ભારતીય જનતા પાર્ટી વાપરે છે તો તમે ક્યાં ખબર કોઈને કોઈ મુહૂર્ત કરાવવા જવાનું હતું? તમે કેમ નહીં વાપર્યું? ઓફકોર્સ હવે બે માંથી એકે નીતિબદ્ધ હાથે મેળ નથી ખાતો. આઈ વુડ નોટ સોર્ટ ઓફ ગો વિથ એની ઓફ ધીઝ લોજિક્સ દેટ તમે શામ, દામ, દંડ, ભેદ એ કરો. એમાં જો હું ગયો તો એઝ બેક એઝ 95 આઈ વુડ હેવ બીન ચીફ મિનિસ્ટર ઓફ ગુજરાત એન્ડ ટુડે આઈ શુડ હેવ બીન ટોકિંગ એઝ ફોર્મર ચીફ મિનિસ્ટર ઓફ ગુજરાત. પણ આ નથી મને ગમતું માટે નથી કર્યું મેં, એ મારું વ્યક્તિગત નિર્ણય છે. પણ સરકારનું તંત્ર જે ગાંધીનગરમાં બેઠું હતું એને માહિતી આપવા છતાં એણે શું કર્યું? પછી શંકરસિંહજીને કઈ રીતે આપણે દોષ આપી શકીએ? એટલે તમારી અણઘડતાને કારણે, તમારી અણઅવડતને કારણે કંઈ પણ બને તો તમે એનો દોષ પછી જાત જાતના બહાના કાઢીને કોકના ઉપર નાખો. ફર્સ્ટ એક્સેપ્ટ ઇટ ધેટ વી હેવ ફેલ ટુ ગાર્ડ અવર ઓન સેફ્ટી. તમે તમારા પોતાની સલામતીનો અંદાજ ન રાખી શકો, ન આપી શકો તો પછી તમને તમારો તમે એવી અપેક્ષા રાખતા હતા કે તમારા પ્રતિસ્પર્ધીઓ છે તમારી સાથે કોલાબરેટ કરશે અને પછી તમે બધું અટકાવી દેશો. યુ આર ઇન અ ફૂલ્સ પેરેડાઇઝ.
એટલે આ ઘોડો ભાગી ગયા પછી તબેલા ને તાળા મારવાની વાત છે. જે હશે છેવટે તો જો ગવર્નર સાહેબ ના ત્યાં થશે, જે હશે યોગ્ય તે થશે. અને ઉદ્ધવ ઠાકરે ને એમને પણ તક છે, હજુ પણ તક છે. તો જોઈએ આપણે, એઝ ધી પિક્ચર ઇઝ અનફોલ્ડિંગ ધેર વિલ બી વેરી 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 ઇન્ટરેસ્ટિંગ ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ. બિલકુલ, જોઈએ કે હવે આમાં કયો ટ્વિસ્ટ આવે છે. કારણ કે આમ પણ મહારાષ્ટ્રના રાજકારણમાં મેં જેમ પહેલા કીધું એમ કે ચૂંટણી પછી દર અઠવાડિયે એવા ટ્વિસ્ટો આવતા રહ્યા છે. પણ તમે કીધું કે ઉદ્ધવ ઠાકરે બિલકુલ ઊંઘતા ઝડપાયા છે. હરિભાઈ, આપની પાસે આવું કે કોંગ્રેસ એનસીપી આ બંને પક્ષોમાંથી એક પણ ધારાસભ્ય ન તૂટ્યો, અને બાલા સાહેબ ઠાકરે જેવા સમર્થિત પક્ષ શિવસેના, જેને મુંબઈના એક વિકલ્પ, મહારાષ્ટ્રના વિકલ્પ તરીકે જોવામાં આવતો કે મહારાષ્ટ્ર મુંબઈ એટલે શિવસેના એના નામથી ઓળખાતું, આવા પક્ષમાંથી આ બળવો કરીને જાય ધારાસભ્યો, એની પાછળ સાહેબ ભેજું કોનું તમને લાગી રહ્યું છે? અને તમને લાગે છે કે ભાજપ અને શિવસેના મળીને પાછી સરકાર બનાવશે? કાલે શું થશે એ જરા ભવિષ્યવાણી કરવા જેવું છે, પણ કોઈ પણ શક્યતા એને નકારી શકાય નહીં. આજે એકનાથ શિંદે પાસે 37 ધારાસભ્યો નથી, પણ એની પાસે શિવસેનાના બહુમતી ધારાસભ્યો છે, એટલી જ હકીકત છે. અને એટલા માટે ભાઈ શ્રી ઉદ્ધવ ઠાકરે એમની જે આ ઇમોશનલ અપીલ છે એ મારી દ્રષ્ટિએ શિવસૈનિકોને ઉશ્કેરવા માટેની છે. અને એ એમ માને છે કે જેમ બાળા સાહેબની અપીલથી આખું છે ને મુંબઈને એ રીતે છે ને સળગાવી શકવા જેટલી ક્ષમતા એ ધરાવતા હતા, ઉદ્ધવની એ તાકાત નથી, એ એટલી જ હકીકત છે. ઉદ્ધવ છે ને એ પાર્શ્વભૂમિમાં રહીને રાજકારણ ખેલતો રહ્યો છે, અને બાળા સાહેબ છે ને ફ્રન્ટમાં રહીને, રાજ ઠાકરે ફ્રન્ટમાં રહીને એ રાજકારણ ખેલતા રહ્યા છે. એટલે ઉદ્ધવમાં અને એમાં રાજ ઠાકરેમાં આટલો ફરક છે. બીજું, બાળા સાહેબ ઠાકરેની શિવસેના એટલે હિન્દુત્વવાળી શિવસેના એવા જો કોઈ ભ્રમમાં હોય તો એ ભ્રમ કાઢી નાખવો જોઈએ. કારણ કે આ કોંગ્રેસની પેદાશ છે શિવસેના, એ 1966માં બાળા સાહેબ દેસાઈ અને એ વખતના જે વીપી નાઇક જે ચીફ મિનિસ્ટર હતા, એટલે આમ તો છે ને નાઇક સેના તરીકે જ વધારે કે એ રીતે ઓળખાતી હતી. અને ગિરણ ગામમાં કમ્યુનિસ્ટોની દાદાગીરી જે ચાલતી હતી, અને કૃષ્ણા દેસાઈ ત્યાં ધારાસભ્ય હતા, એને કારણે ગુજરાતી મિલ માલિકો અને મરાઠી મિલ માલિકો એમની કનડગતને રોકવા માટે શિવસેનાનો જન્મ, એની દાયણ જો કોઈ હોય તો એ કોંગ્રેસ હતી. બીજું, એ જ શિવસેના 84 સુધી ઇન્ક્લુડિંગ સપોર્ટ ટુ ઇમરજન્સી એ છે ને કોંગ્રેસની સાથે રહી છે, કોંગ્રેસની ટેકેદાર રહી છે. વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીને પણ એને ટેકો આપ્યો છે. વડાપ્રધાન ઇન્દિરા ગાંધી એ માતોશ્રી પર બાળા સાહેબ ઠાકરેના ઘરે પણ જતા હતા, અને રજની પટેલ હોય કે પછી મુરલી દેવરા હોય જે મુંબઈ કોંગ્રેસના જે હોય એ એને જેને એની સાથે હતા. આ છે ને બહુ સ્પષ્ટ વાત છે. હાજી મસ્તાન જેવા અંડરવર્લ્ડ ડોન અને સ્મગલર એની જે પાર્ટી હતી એના 5 નગરસેવકોના ટેકાથી મુંબઈમાં શિવસેનાનો મેયર થતો હતો, એ હકીકતને કોઈ નકારી શકે એમ નથી. અને બીજું, બાળા સાહેબે બહુ સ્પષ્ટ કહ્યું હતું કે એ લોકો દાઉદ ટોળી છોડશે તો હું ગવડી ટોળી છોડીશ, એટલે કે અંડરવર્લ્ડ સાથેનું એમનું કનેક્શન. ધારો કે ખીમ બહાદુર થાપા એમનો કોર્પોરેટર હતો, એ દાઉદને માટે કામ કરતો હતો, પણ બીજા લોકો ગવડીની સાથે હતા. એટલે આમાં છે ને કુંડુ કથરોટ ને હશે એવી વાત છે. આમાં છે ને કોઈ એ એ કયું દૂધે ધોયેલા છે નહીં, કૌભાંડોથી ભરપૂર છે, અને ધે કેન બી બ્લેકમેલ્ડ. આ છે ને ઉદ્ધવ ઠાકરે છે ને એ સમજી વિચારીને આજે છે ને એ ઢીલી ઢીલી વાત કરે છે, એની એની સ્ટાઇલ જ આ છે ઢીલી ઢીલી વાત કરવાની. બાળા સાહેબ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરેમાં ઘણો બધો ફરક છે. બીજું, તમે કહ્યું કે ડિસિપ્લિન પાર્ટી, શિવસેના વોઝ નેવર અ ડિસિપ્લિન પાર્ટી. બાળા સાહેબ જીવતા હતા ત્યારે જ છે ને શિવસેનાના મજબૂત નેતાઓ જે કહી શકાય, છગન ભુજબળ હોય કે રાણે હોય કે પછી ગણેશ નાઈક હોય કે રાજ ઠાકરે હોય, એ છે ને એ લોકોએ અલગ ચોકો કર્યો. કારણ કે ઉદ્ધવ ઠાકરે એમનો છે ને નેચરલ વારસ હતો, બ્લડ ઇઝ થિકર ધેન વોટર. આ છે ને, અને રાજ ઠાકરે એ પોતે એમનો ભત્રીજો હતો, અને બીજું કે એમના સાડીનો પણ દીકરો હતો,
એટલે બંને રીતે એનું કનેક્શન હતું ને બાળા સાહેબે એને નરીશ કર્યો હતો. અત્યારે છે ને શિવસેનાના સંસ્થાપકોમાંથી એક એટલે મારા મિત્ર બહુ જ પત્રકાર તરીકે બહુ જાણીતું વ્યક્તિત્વ એવું જે અમે લોકોએ સાથે પણ કામ કર્યું છે કુમાર કદમ, એની સાથે હું વાત કરતો હતો. કુમાર કે આજે છે ને ભલે 32 ધારાસભ્યો હોય એકનાથની સાથે, 37 ધારાસભ્યો કાલ ઉઠીને થઈ જશે. જે બે ધારાસભ્યો પાછા આવ્યા છે એ છે ને સોદાબાજીમાં કંઈક વાંધો પડ્યો હોય અથવા તો છે ને બીજા તોડ કરવાના હોય એટલા માટે આવ્યા છે ને કાલ પરમ દિવસે 37 ધારાસભ્યો થઈ જશે. ઓકે, ગવર્નર છે એ બીમાર છે એટલે ગોવાના ગવર્નરને એનો ચાર્જ આપ્યો છે, જે છે ને કોઈ નિર્ણય કરવાના નથી, પણ નિર્ણય તો અલ્ટિમેટલી હોમ મિનિસ્ટ્રી ઓફ ઇન્ડિયામાં થવાનો છે અને ગવર્નરને આદેશ આપશે. પણ ઓન ધ ફ્લોર ઓફ ધ હાઉસ બોમઈ જજમેન્ટ જે સુપ્રીમ કોર્ટનું છે એ પ્રમાણે આનો નિર્ણય થશે ત્યારે. અત્યારે છે ને ઉદ્ધવ ઠાકરે પોતે છે ને બાજી હારી ગયા છે એ વાત આપણે સ્વીકારી લેવી જોઈએ. ઉદ્ધવ ઠાકરે બાજી હારી ગયા છે, આગળ શું થશે કહેવાની જરૂર નથી. જેમ હરિભાઈએ કીધું એમ કે એક ઇમોશનલી એમને સ્પીચ તો આપી છે, આ સ્પીચનો મતલબ શું છે? તેઓ મહારાષ્ટ્રને ભડકે બાળવા માંગે છે, ઇમોશનલી લોકોને ઉશ્કેરવા માંગે છે. પણ રાજકારણની અંદર જે રાજકીય કાવા દાવા ખેલાઈ રહ્યા છે એ કાવા દાવા ક્યાં જઈને અટકશે? મારે શ્રીકાંતભાઈ પાસે જવું છે પણ એ પહેલા હાલ સમય થયો છે એક બ્રેકનો, મળી એક શોર્ટ. દર્શક મિત્રો, બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. કોણ તરશે કોણ ડૂબશે આ ચર્ચા આપણે કરી રહ્યા છે અને ચર્ચાને આગળ વધારીએ. આપણી સાથે જે મહાનુભાવો જોડાયા છે સીધો જ હું શ્રીકાંતભાઈ દેશપાંડે પાસે જઈશ. શ્રીકાંતજી, જો બ્રેક સે પહેલે હમારી ચર્ચા હુઈ, જેસે હરિભાઈને બતાયા, વ્યાસજીને બતાયા, હાલ કે સમય મેં કોઈ નહીં બતા સકતા કે કિસકે પાસ કિતના એમએલએ કા આંકડા હૈ. કોઈ 30 કહેગા, કોઈ 36 કહેગા, કોઈ 20 કહેગા. ઇન હાલાત મેં દો ચીજ હો સકતી હૈ, એક તો મહારાષ્ટ્ર વિધાનસભા ભંગ, યા ફિર જેસે હરિભાઈને બતાયા કે એસે ઇમોશનલ સ્પીચ દે કે ઉદ્ધવજી મહારાષ્ટ્ર કી જનતા કે પાસ જાયેંગે और फिर महाराष्ट्र में दंगा होगा, आप कैसे देख रहे हो? देखिए, ऐसा है कि ये जो घटनाक्रम अभी चल रहा है वो इतने तेजी से घट रहा है कि उसके बारे में कुछ भी कहना मुश्किल है. मैं आज अगर कुछ एक विधान करता हूं तो दो घंटे बाद में उसमें और कुछ नया जुड़ जा रहा है. देखिए, कल रात जब मंत्रिमंडल की बैठक हुई उसमें कुछ केवल गिने चुने मंत्री ही वहां पर पहुंचे थे. उसमें गुलाबराव पाटिल, वो एक बहुत बड़ा दबंग नाम है मंत्रिमंडल में शिवसेना के कोटे से, वो कल रात वर्षा में मंत्रिमंडल की बैठक में शिवसेना की ओर से शामिल हुए और आज मैं देख रहा हूं कि वो दोपहर की फ्लाइट से गुवाहाटी के लिए रवाना हो गए हैं. एकनाथ शिंदे जो दावा कर रहे हैं कि उनके साथ 46 विधायक जो मूलतः शिवसेना के हैं वो उनके साथ हैं, और मुझे लगता है कि उनका ये जो दावा है वो खोखला नहीं है, वो अत्यंत सत्य है. क्योंकि जिस तरीके से दिख रहा है कि एक एक जो विधायक है वो नॉट रीचेबल होते जा रहा है. आप आज सुबह इन विधायकों को देख रहे हैं और दोपहर को आपको पता चलता है कि वो नॉट रीचेबल है और वो पहुंच गए हैं गुवाहाटी. इसके अलावा देखिए, शिवसेना के तो विधायक उनके साथ है ही, उसके अलावा जो शिवसेना के महाविकास आघाड़ी को जो समर्थन दे रहे थे ऐसे जो छोटे अन्य दल थे वो भी, और उसके साथ में जो निर्दल सदस्य थे भी, वो सदस्य भी उनके साथ में जुड़े हुए हैं. और आज ऐसी जानकारी है कि उनका आंकड़ा अब तक जो है वो शिवसेना के विधायक और निर्दल और छोटे दल मिलाकर 46 से लेके 54 तक उनके पास अभी जो है तो विधायक हैं. आपने अभी कहा कि उद्धव ठाकरे जी क्या करेंगे कि वो इमोशनल एक लोगों को आह्वान कर रहे हैं. तो देखिए, ऐसा है कि अगर फ्लोर टेस्ट होता है तो शिवसेना विधानमंडल दल के नेता के रूप में एकनाथ शिंदे जी जो है तो उनका व्हिप जो है वही चलेगा, और ऐसे में विधानमंडल दल में फूट होना, दो फाड़ होना एकदम लाजमी है. और एकनाथ शिंदे जो है वो विधानमंडल दल के नेता बने रहेंगे, लेकिन जो पार्टी संगठन है वो एकनाथ शिंदे जी के साथ में आज नहीं है, ये रियलिटी है, इसको उनको मानना पड़ेगा. हाँ, ये कुछ दिनों की बात हो सकती है क्योंकि अभी बृहन्मुंबई महानगर पालिका नगर निगम जो है वहां के कुछ जो पार्षद हैं 20 से अधिक पार्षदों ने उनका समर्थन किया है. उसके अलावा उनका जो गृह शहर है थाने, वहां के जो म्युनिसिपल कारपोरेशन है वहां के भी लगभग 50 से अधिक पार्षद जो है उन्होंने उनका समर्थन किया है. तो ऐसा नहीं है कि एकनाथ शिंदे कोई एक छोटी मोटी हस्ती है, उनकी भी बड़ी अपनी हस्ती है. और बृहन मुंबई या फिर मुंबई जो MNRC का एरिया है, MMRDA का एरिया है, वहां पर उनकी अच्छी पैठ है, उनके अच्छे समर्थक है.
लेकिन शिवसेना का जो ग्राउंड सैनिक है, शिव सैनिक जिसे कहा जाता है, वो आज के हालात में एकनाथ शिंदे जी के साथ में नहीं है, ये सत्य परिस्थितियां हैं। लेकिन मुझे ऐसा लगता है कि विधानमंडल दल जिसके साथ होगा उसी के साथ जो है तो यहाँ की सरकार जाना तय है। इतना ही नहीं, मेरा ये व्यक्तिगत मानना है कि अगर कल को एकनाथ शिंदे अपने विधानमंडल दल के नेता के रूप में स्थापित हो जाते हैं तो शिवसेना का जो सिंबल है जिसे आप धनुष बाण कहते हैं, बो एंड आरो, तो उस पर भी वो अपना दावा कर सकते हैं। और इस नाते से शिवसेना का जो पार्टी चिन्ह है बो एंड आरो, धनुष बाण, वो भी उनसे छीना जा सकता है। उद्धव ठाकरे जी के पास अब जो है तो केवल एक ही पर्याय है, या तो वो इस्तीफा देकर बाजू हो जाए, या फिर वो जो एकनाथ शिंदे जी हैं उनकी जो शर्तें हैं वो मानने पर मजबूर हो जाए। हालांकि इनमें से वो कुछ भी नहीं करेंगे और वो अंत तक विधानसभा विधानमंडल के अंदर ये लड़ाई लड़ने की मंशा बना चुके हैं। ऐसा आज का उनका जो भाषण है उसके बाद में वो जिस तरीके से मूव कर रहे हैं कि उन्होंने लोगों को इमोशनल अपने स्पीच से तो किया ही है, साथ ही वो अपना पूरा सामान वामान लेकर जो है तो जो शासकीय अधिकृत निवास स्थान है मुख्यमंत्री आवास है वहां से वर्षा से निकलकर अपना जो ओन रेजिडेंशियल हाउस है मातोश्री वहां पर वो निकल रहे हैं और रास्ते में लोग उनके साथ में जुड़ रहे हैं। तो ये सब इमोशनल लड़ाई करके एकनाथ शिंदे और उनके साथ जो विधायक हैं उनका मनोबल तोड़ने का जो काम है वो करने की कोशिश जो है तो आज मुख्यमंत्री जी कर रहे हैं। हालांकि अब वो उसमें कितना कामयाब होते हैं ये तो आने वाला समय ही बताएगा, लेकिन राज्य के अंदर जो है तो सत्ता का परिवर्तन होना ये एकदम अटल बात है। और मेरा मुझे लगता है कि महाविकास आघाड़ी में जितने भी घटक दल हैं, मान लीजिए कि शिवसेना है, कांग्रेस है और एनसीपी है, ये तीनों भी मान चुके हैं कि सरकार का जाना जो है तो बिल्कुल निश्चित तय है। चलो, राजकीय पार्टियों तो मानी चुकी है कि सरकार जवानों नक्की है लगभग, પણ વ્યાસજી બે ઓપ્શન્સ, જેમ કે દેશપાંડેજીએ કીધું કે બે ઓપ્શન છે ઉદ્ધવ પાસે, કે એક તો રાજીનામું આપી દો અથવા તો પછી દેશપાંડેની શરતો માની લો, આમાંથી કશું નહીં કરે એમ પણ તેમણે કીધું। એટલે મારે એ જ પૂછવું છે કે રાજસ્થાનમાં જે આ પ્રકારનો ઓપરેશન લોટસ પ્રયોગ જે સફળ નહોતો થયો, તમને લાગે છે કે અહીં પાછો એ પુનર્જીવિત થાય તેવી શક્યતા આપ જોઈ રહ્યા છો? દેવાનભાઈ, આપણે પહેલા ભારતીય જનતા પાર્ટીની જે આખી જેને કહેવાય કે પરિભાષા એ સમજવી પડશે। આ એ પક્ષ છે જે બે માંથી સત્તા સ્થાને પહોંચ્યો છે અને કોઈ પણ બાબતે સતત લડતા રહેવું અને જ્યારે પણ શત્રુ નબળાઈ પકડે ત્યારે એને ઠાર કરવો એની એક આવડત છે એના પ્લાનિંગની। અને અત્યારે કેન્દ્રમાં સત્તાધારી છે ભારતીય જનતા પાર્ટી, એ પણ આપણે ખ્યાલ રાખવો જોઈએ। અને ગૃહમંત્રી અમિત શાહ જેવા ચાણક્ય છે, એટલે કયા પ્રયોગો નહીં થાય કયા થશે એની હું સંપૂર્ણ સંમત છું મારા આગળના વક્તાજી સાથે કે આ કોઈની કલ્પના બહારની વસ્તુ હશે, જશે જે થશે તે। પણ આપણે એટલું ચોક્કસ વિચારી શકીએ અને લાગે છે કે જે થાય તે પોલિટિક્સ એટલે કે રાજનીતિમાં કશું કાયમી નથી, એનું આદર્શ ઉદાહરણ આપણા ગુજરાતના ચીમનભાઈ પટેલ છે। પણ એ જે થવું હોય તે થાય, ત્યાં મહારાષ્ટ્ર વિધાનસભામાં કે વિધાનગૃહમાં કે ગવર્નર હાઉસમાં, પણ મુંબઈને એનો ઓછાયો ના અભડાવી જાય, બીકોઝ બોમ્બે ઇઝ અ કમર્શિયલ કેપિટલ ઓફ ઇન્ડિયા। So if you are going to paralyze Bombay, and that it appears to be heading for, to kai pan thai shake chhe. Biju, Uddhav Thackeray pan ek mature politician chhe, emno motu following chhe, Balasaheb Thackeray no varso chhe, aa baddhu hova chhata, Raj Thackeray shu karshe, te pan avnar samayma apne સમજવું પડશે। અને બીજું કે આ વારસો આ બધી બાબત હોવા છતાં એમની પાસે બે વિકલ્પ હતા, એક લોક ભાવનાને ભડકાવી હતી તો આવીને બેચારા શું આવીને હું મારી પાર્ટીને કમિટ થાય શિવસેના તૂટે તે મને મંજૂર નથી, પણ
मारे मुख्यमंत्री नहीं रहू अने ए रीते पण जो शिंदे नी महत्वाकांक्षा सफल ना थती होय तो शिवसेना एकजूट रहती होय तो मने मारू बलिदान योग्य लागे छे। आवुं वधारे इमोशनल पण बनावी शके होत कारण के ए राजीनामुं आपी देतो ए गवर्नर तो अमने केयरटेकर मुख्यमंत्री तरीके चालू राखवाना छे ज्यां सुधी बीजी व्यवस्था न थाय त्यां सुधी અને આમ નહીં આપે તો અત્યારે એમને મુખ્યમંત્રી તરીકે ફંક્શન નહીં દેવા કરવા દેવા ધાર્યા હોય તો નહીં કરી શકાય તો વાય નોટ ટુ પ્લે ધીસ લાસ્ટ કાર્ડ એન્ડ સોર્ટ ઓફ ટ્રાય ટુ ગેટ મેક્સિમમ માઇલેજ ઓફ ઇટ હી વુડ હેવ અર્ન્ડ મચ મોર સિમ્પથી દેન વોટ હી હેઝ ડન દેટ ઇઝ વોટ આઈ પર્સનલી ફીલ ઓફકોર્સ આઈ નોબડી ટુ એડવાઇઝ હિમ હી નોઝ ધ ગ્રાઉન્ડ પોલિટિક્સ ઇન શિવસેના એન્ડ બોમ્બે much better than me but as a bystander I feel ke aane aaj wo aa roop apnayu hot knowing fully well ke aaj nu mot kal par dakeli shakashe thi agar nahi dakeli shakay to pachi badhu todi phodi nakho tu to mari mangni che ke hu nahi to koi nahi shivsaini ko nakki kare emne mane besaryo to have 12 varsh la tarike kone rehu e nakki kare ane hu navi chutniyo karva mate mahamahim rashtrapal rajyapal ne vinanti karu chu પછી તો પછી કોઈ ની જગ્યા નથી મહારાષ્ટ્રમાં શિવસેના સામે હોય અને આ પ્રકારના ઇલેક્શન કરાવી છે એટલે ઘણું બધું થઈ શક્યું હોત પણ આઈ થિંક જોઈએ ધ ટાઈમ વિલ ટેલ ડિફરન્સ રાજનીતિમાં એક પ્રસ્થાપિત સિદ્ધાંત છે કે સમય જાય અને જે તમને દેખાય એ સાચું અને ત્યાં સુધી અત્યારે તો એવું લાગે છે એક ચીનને હુમલો કર્યો ત્યારે ભારત પર અને ત્યારે કેટલાક ગીતો પ્રચલિત બધા હતા એમાંનું એક એ પણ હતું કે જિંકુ કિંવા મરુ વાનુષ કીધા શત્રુ સંગે યુદ્ધ આમ ચે શરૂ આ આતંકવાદ પર ફરી શકે અભિમાન કરું યશકાન કરું તો જે ઉચ્ચ ઉચ્ચ ઉડવું હવે કયો શિવસેના નથી ભારત એ ધ્યાન રાખી શકાય એટલે આ પોલિટિક્સ ને ગેમ ઓફ અમ્પટીન નંબર ઓફ પોસિબિલિટીઝ તો ટુ ટોક અબાઉટ ઇટ સિટિંગ ઓન અ ચેર ઇઝ અ ડિફરન્ટ થિંગ and to sort of move your pawns or pieces actually are different so with that known to me I'm telling you thank you Dagbhai okay politics ma kale shu thashe kevu mushkil che par je thashe e samaye tamne khabar padshe etlu chokkas thi kahi shakay hari bhai shivsena congress ane ncp ma vikas aghadi sarkar mano કે આ સરકારની વિદાય થાય છે ત્યારબાદ શિવસેના એના બળવાખોર ધારાસભ્યો સાથે મળીને સત્તાની ભાગ બટાઈ કરે જેમ શંકરસિંહ વાઘેલા ખજુરાવથી આવીને થોડા સમય આ સમજૂતી ચાલી પછી તમે જાણો છો તેમ કે ભાજપ જેવી કેડર બેઝ પાર્ટીમાં પણ ફાડ પડી અને રાજપાનો ઉદય થયો આવી કોઈ શક્યતાઓ તમને મહારાષ્ટ્રમાં દેખાઈ રહી છે નહીં મહારાષ્ટ્રમાં આમે શિવસેનામાંથી અલગ અલગ થયા જેમ કે ધારો કે રાજ ઠાકરેનો ઉલ્લેખ થયો રાજ ઠાકરે વોઝ અ નેચરલ સક્સેસર ટુ બાળાસાહેબ ઠાકરે એની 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 જે સ્ટાઇલ હતી એ બાળાસાહેબે જ એને ગ્રૂમ કર્યો હતો પણ હવે છે ને રાજ ઠાકરેને પોતાની તાકાતનો અંદાજ પણ આવી ગયો છે એટલે એને ભાજપની લૂણ ખકડાવવા સિવાય બીજી કોઈ હવે એની ક્ષમતા નથી રહી એનો એક જ ધારાસભ્ય છે આની અંદર ક્રાઉડ પુલર છે હજી આજે પણ અટલજી જેમ કહેતા હતા એમ કે લોગ સુનને કે લિયે તો બહોત આતે હૈ મગર વોટ નહીં દેતે આ સ્થિતિ છે એટલે રાજ ઠાકરેની ભૂમિકા મારી દ્રષ્ટિએ હવે બહુ નથી જે બહુ મહત્વની ભૂમિકા છે એ એકનાથ શિંદેની છે અને પણ બીજું મને લાગે છે શ્રીકાંતજીએ બહુ સરસ રીતે આનું વિશ્લેષણ કર્યું અને આવતા દિવસોની અંદર જે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે એનો એમણે અંગુલી નિર્દેશ કર્યો છે હવે આ સંજોગોની અંદર જો બાળ ઠાકરે શિવસેના પ્રમુખ એના પછી ઉદ્ધવ ઠાકરે શિવસેના પ્રમુખ એના પછી આદિત્ય ઠાકરે શિવસેના પ્રમુખ એના પછી આદિત્યના છોકરાઓ શિવસેના પ્રમુખ આવી એક લાંબી પરંપરાની વાત હતી અને બાળાસાહેબ હંમેશા એમ કહેતા હતા કે હિટલર મારો આદર્શ છે હું લોકશાહીમાં નહીં ઠોકશાહીમાં માનું છું હવે એ તો એમણે છે ને આ બધાની નિમણૂકો કરવાની એટલા માટે જરૂર પડી કે ચૂંટણી પંચે એ અનિવાર્ય બનાવ્યું એટલા માટે બાકી તો છે ને બાળાસાહેબ કે કાયદો બિલકુલ
बाळा साहेब एम के કે આપણે છે ને આજે મુંબઈ બંધ રાખવું છે એટલે મુંબઈ બંધ બંધ બાળા સાહેબ એમ કે આપણે છે ને આજે જ્યોર્જ ફર્નાન્ડિઝ અને શરદ પવારની સાથે શિવતીર્થ પર તીન મૂર્તિ મેળાવા કરવો છે પ્રેક્ટિકલ સોશિયલિઝમ નામના કોઈ ઉટોપિયન નીડુભાઉ ખાડીલકરે આપેલા વિચાર સાથે તો એ પ્રેક્ટિકલ સોશિયલિઝમ શું છે તો ભોજોભાઈ જાણે પણ ત્રણેય જણા પાછા શરદ પવાર જ્યોર્જ ફર્નાન્ડિઝ અને બાળા સાહેબ ઠાકરે એ લાખોની જનમેદનીને સંબોધે મૂળે બાળા સાહેબ ઠાકરેમાં વિચાર હતો એ કાર્ટુનિસ્ટ હતા એને પોલિટિક્સનું ભાન હતું ક્યારે આગળ જવું અને ક્યારે પાછું વળવું એનું એને ભાન હતું એ શિવતીર્થની શાખા આરએસએસની શાખાના બાળ સ્વયંસેવક હતા પણ એ આરએસએસની ડિસિપ્લિનમાં રહી શકે એમ નહોતા આ એક હકીકત છે અને એણે જે આમ તો આરએસએસ માંથી જ પ્રેરણા લઈને શિવસેના જો એને પેલા મુંબઈમાં બધે જ છે ને શાખાઓ ઉભી કરી પણ એ બાળાસાહેબ ઠાકરેનો ઓરા જુદો હતો સમજ્યા બાળાસાહેબ ઠાકરે છે ને ભલભલા એને એને છે ને મળે અને આમ પોતાનો વટ પણ મારે અને પાછા છે ને જેલમાં જવાની વાત આવે પેલા રમેશ કીણી મર્ડર કેસની અંદર જે સંજોગો ઉભા થયેલા મર્ડર જેલમાં જવાના ત્યારે છે ને એ વખતે કેટલા ગડગડા થઈ ગયા હતા એ બધાને ખબર છે સમજ્યા એટલે એને એને જેલમાં જવાનો બહુ ડર લાગતો હતો હી વુડ કોમ્પ્રોમાઇઝ ઓન એની ડેમ થિંગ ઉદ્ધવ ઠાકરેની પાસે એ વિચાર વારસો છે ખરો મુશ્કેલી આ છે મનોહર પંત જોશી એ ઉદ્ધવ ઠાકરેના સમર્થનમાં હતા એટલે સમર્થનથી થયેલા ચીફ મિનિસ્ટર હતા પણ એમના જ પેલેસ વોર જે હતી એને કારણે નારાયણ રાણે પછી ચીફ મિનિસ્ટર થયા અને એ નારાયણ રાણે જો અત્યારે છે ને એ કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીના નેતા છે એટલે આ આમાં કોણ કેટલા કેવા છે એમના અસલી ચરિત્રો શું છે એ બધા જાણે છે બિલકુલ મુંબઈના તો શ્રીકાંતજી તો વધારે સારી રીતે કહી શકે બિલકુલ શ્રીકાંતજી આપકે પાસે આના ચાહતા હું લાસ્ટ મે એક સવાલ મેરા યે હૈ કે શિવસેના કે જો યે दागी दागी तो नहीं कह सकते लेकिन बड़वाखोर जो सभ्य है एमएलएज है तो वो भाजप शासित गुजरात में सूरत में आए सबसे पहले ठीक है उन्होंने सूरत को आश्रय स्थान पसंद किया क्यों किया क्योंकि उसके पीछे रीजन होंगे शायद क्योंकि गुजरात में बीजेपी का शासन है और बीजेपी के जो यहाँ के अध्यक्ष है वो भी सूरत से बिलोंग करते हैं यहाँ के जो होम मिनिस्टर है वो भी सूरत से बिलोंग करते हैं शायद इसलिए वो सेफ प्लेस था लेकिन अगर ये सेफ प्लेस था तो फिर सूरत से गुवाहाटी जाने की जरूरत क्यों पड़ी हो सकता है कि सूरत से गुवाहाटी जाना इसलिए उनको जरूरी समझा होगा कि मुंबई से सूरत तक शिवसैनिक आ सकते हैं या फिर कुछ यहां से लोग जो हैं तो उनके भाग सकते हैं ऐसा भी उसमें कुछ तर्क है देखिए उसमें से दो लोग जो हैं वो वहां से पलायन कर चुके हैं उनमें एक अकोला के बालापुर में के विधायक जो है शिवसेना के नितिन देशमुख वो यहां पर आए और उन्होंने किसी भी एक फिल्म राइटर को भी पीछे छोड़ दे ऐसी एक स्टोरी जो है उन्होंने लिखी है और उन्होंने यहाँ बताया कि उन्हें 20-25 पुलिसों ने पकड़ के रखा था उसके बाद में कार्यकर्ताओं के द्वारा उनके साथ अभद्र व्यवहार किया गया उसके बाद में उन्हें इंजेक्शन लगाया गया जबरदस्ती जबरन उन्हें वहां पर रखा गया इस तरह की जो स्टोरी है उन्होंने महाराष्ट्र में चलाई है और सभी जो महाराष्ट्र के बड़े न्यूज चैनल है उन्होंने सभी ने ये स्टोरी धूमधाम से चलाई है उसके अलावा और एक विधायक है जो वहां से पलायन कर आए हैं उन्होंने यही बताया कि उन्हें बिना बताए हुए वहां तक ले जाया गया और वो अपने पलायन करके यहाँ पर आए हुए हैं तो मुझे लगता है कि एकनाथ शिंदे जो है तो वो कोई रिस्क नहीं लेना चाहते सूरत मुंबई से बहुत ही नजदीक है हो सकता है कि वहां से विधायक और पलायन कर जाए ऐसा भी हो सकता है और इसकी ये पॉसिबिलिटीज उनके दिमाग में हो इसलिए वो थोड़ा दूर अन्य भाजपा शासित जो राज्य है जो सेफ प्लेस है वहां पर जाने का उन्होंने फैसला किया होगा ये संभवता पॉसिबिलिटीज उसमें आ सकती हैं इसलिए उन्होंने सूरत छोड़ने का शायद फैसला लिया है लेकिन मेरा व्यक्तिगत ऐसा मानना है कि सूरत या गुजरात जो है वो उनके लिए सबसे ज्यादा सेफ था कि वहां से वो जो है जो उनके साथ मिलना चाहता है जो विधायक उनसे आकर मिलना चाहता है शिवसेना पार्टी छोड़कर उसके लिए सूरत आना सबसे ज्यादा आसान प्लेस एक्चुअली था लेकिन उन्होंने somehow थोड़ा दूर मतलब वहां पर असम जैसा एक जो डेस्टिनेशन है उसको चुना ऐसा मुझे लगता है
अगर आज की परिस्थितियां अगर आप देखेंगे तो उसमें आप बिल्कुल ये समझ लीजिए कि फ्लोर टेस्ट अगर कल होता है तो शिवसेना के पास अभी जो है तो मतलब महाविकास आघाड़ी के पास किसी भी तरह से जो है तो सदन के अंदर बहुमत नहीं है, और सदन के अंदर बहुमत न होने के कारण इस सरकार का गिरना लगभग तय है। और ऐसे में एकनाथ शिंदे, अब ये पता नहीं है कि ये कितने दिन तक ये खिंचता चला जाएगा। मान लीजिए कि ये एक दो तीन चार दिनों में खत्म होने वाला नहीं है, ये लगभग 8-10 दिन चलने वाली अब बात है, क्योंकि शिवसेना इसको विधानमंडल के अंदर ही लड़ने की बात कर रही है। इस्तीफा देने से मुख्यमंत्री जी ने इनकार कर दिया है। उनके जो भाषण में आपने सुना होगा कि आप कोई आगे आइए फिर मुझे बताइए वगैरह, ऐसा कोई आगे नहीं आने वाला है। इसलिए ये जो लड़ाई है अब ये सड़कों पे भी लड़ी जाएगी और विधानमंडल के अंदर भी लड़ी जाएगी। इसलिए शायद एकनाथ शिंदे जी जो है वो मुंबई से नजदीक नहीं रहना चाहते थे और उन्होंने अपना जो डेरा है वो उठाकर किसी अन्य सुरक्षित स्थान पर मतलब वो गुवाहाटी चुना है। ये इसके पीछे का एक तर्क हो सकता है। जी हरी भाई, तमें की क्या? मने जे लागे छे, मने जे बे शक्यताओनी वात करू छु, एमा एक डर जे लागे छे। एमना सा तो हिंदी में बोलशो तो चालशे, तो श्रीकांत जी? नहीं, श्रीकांत जी गुजराती समझ लेते हैं, गुजराती में बोल सकते हैं अच्छे तरीके से। मी मराठी मध्ये बोलू शकतो का? हरकत नाही, गुजराती में बोलिए, मुझे बिल्कुल समझ रहा है, तो सब समझ रहा है जो आप बोल रहे हैं। મને જે ડર લાગે છે જેનારાયણ ભાઈ, મને ખરેખર જે ચિંતાનો વિષય છે એ છે કે આ જે પ્રકારે ઉદ્ધવ ઠાકરે અપીલ કરી છે, ઉદ્ધવ ઠાકરે જે રીતે શિવસૈનિકોને ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે, સુરતને અને ગુજરાતને એ લોકો હિટ આઉટ કરી રહ્યા છે, કારણ કે ધારાસભ્યો સુરત આવ્યા અને સુરતની ભૂમિકા જે રીતે જોવા મળે છે, મને એમ શક્યતા દેખાય છે કે મુંબઈમાં વસતા ગુજરાતીઓને વધારે ત્રાસ કરવામાં આવે તો એ શક્યતાને નકારી શકાય નહીં। આ છે ને હું બહુ સ્પષ્ટપણે કહું છું, ગુજરાત મુંબઈમાં વસતા ગુજરાતીઓ ડોસાઈલ છે, એ છે ને શિવસેનાની ખંડણી આપી દે અને પોતે જ ને સુરક્ષિત હોવાનું મહેસૂસ કરતા હોય, કારણ કે હું તો ત્યાં 25 વર્ષ રહ્યો છું એટલે હું એમની માનસિકતા જાણું છું, સમજ્યા? પણ આ એક શક્યતા છે, જે રીતે લુંગી પુંગી નું શ્રીકાંતજી જે રીતે આંદોલન કરેલું, અથવા તો જે સાઉથ ઇન્ડિયન સામે, નોર્થ ઇન્ડિયન સામે, હા, તો એ ગુજરાતીઓને હેરાન ન કરવામાં આવે એને માટેની પણ એક વિચારવાનું તો કમસે કમ છે ને આપણે કરવું જોઈએ। બીજું આમાં છે ને ડેપ્યુટી સ્પીકર છે જે ત્યારે સ્પીકરના ચાર્જમાં છે, બિલકુલ એ છે ને એનસીપી ના છે, એટલે વોટ લેવો હાઉસની જે કાર્યવાહી છે એમાં એનો સે રહેશે, ત્યાં કોર્ટ પણ બહુ જાજુ ઇન્ટરફિયર નહીં કરી શકે, ગવર્નર ઇન્ટરફિયર નહીં કરી શકે, એટલે હી કેન એટ ધ મોસ્ટ ડીલે ઇટ, એટ ધ મોસ્ટ હી કેન ડીલે ઇટ। બિલકુલ જી વ્યાસજી, જ્યારે મેં કહ્યું કે મુંબઈમાં જે કંઈ થઈ રહ્યું છે એ શાંતિપૂર્ણ રહે ત્યારે મારે ખુલીને નહોતું કહેવું જે હરિભાઈએ તોડ પાડ્યો, પણ આપણા ત્યાં ગુજરાતીઓ જે આપણા ભાઈઓ બહેનો છે અહીંયા એ એટલા બધા શૌર્ય સભર હોય છે કે એમના ભાઈઓનું બીજે શું થશે એની ચિંતા કર્યા વગર એકદમ પોતાનું જે વીરત્વ છે, અને હું એને રસોડામાં જન્મેલું વીરત્વ કહું છું, એ તૈયાર થઈ જાય છે, અને તૈયાર થઈને પછી ધમધમાવા માંડે છે। અહીં અહીં આશ્રમ રોડ પર તમે એના ઠાકરેના સામે વિરોધ પ્રદર્શનો કરો તો એમાં કોના બાપનું શું જવાનું, પણ ત્યાં ગુજરાતીઓની મોટા રોકાણો છે। એ વખતની વાત, આમચી મુંબઈની જયારે ચાલતી હતી ચળવળ ત્યારે શું સ્થિતિ હતી, અને આપણા ગુજરાતીઓ પાસે બધું જ છે, એમની પાસે હામ દામ ઠામ બધું જ છે, તો આપણે આ બાબતે કઈ પણ, અને અત્યારે લેટસ હરિભાઈ વિધર યુ એગ્રી ઓર નોટ, આ દેશમાં જે કઈ ખરાબ બને એમાં બે ગુજરાતીઓનું નામ તો આવે જ છે જી, એટલે શું કરવાનું, આપણે સાચું ના હોય તો આવે છે, મારો એવું કહેવાનો કતઈ ઉદ્દેશ નથી કે એમના દ્વારા બધું જ વસ્તુ નિર્દેશિત છે, એટલી બધી ભારતીય જનતા પાર્ટી પાસે નેતૃત્વની મહારાષ્ટ્રમાં તો નથી ગયું દેવાળો જી, એટલે આ પરિસ્થિતિમાં આપણે જે કઈ રિએક્શન આપીએ
કેટલાક વોટ્સએપ યુનિવર્સિટીમાં તૂટી પડે જેને વોટ્સએપ પર જ નક્કી થવાનું હોય કોણનું શું થવાનું છે અને બેફામ કોમેન્ટ કરે છે એટલે ખબર નથી કે આ બધું જ વંચાય છે ત્યાં એટલે આપણે જેમાં લેવા નહીં દેવા એમાં આપણે કોકની લડાઈ ઘરમાં લાવીને શું કામ છે આપણે આપણા નેતાઓને કહીને માણસમાં આપણી જે કઈ તાકાત છે એના થકી ગુજરાતીઓના વેપાર ધંધા ગુજરાતીની સલામત રહે તે કરવું જોઈએ એટલે મને આ દેશ જ છે અને મેં કહ્યું હતું કે ભાઈ આ બધું સમૂહ સૂત્ર ઉતરે તો એ ત્યાંની લડાઈ ત્યાં જ રહે અહીં આપણે કઈ લેવા દેવા ન થાય બાકી મેં જોયા છે દત્તા સામંતના વખતે પણ લોકોને બેહાલ થતા જોયા છે અને આરજે મહેતાના યુનિયને પણ એમની બરબાદી કરી હતી તે જોયું છે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ગૃહમંત્રી શ્રી અમારા છાપામાં છે કે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી બહુ મોટી વર્ગ છે તો એમને એ બધા લોકોને એક સાથે બેસાડીને શું કરવું જોઈએ એ ચિંતા તમારે શિવસેનાને વ્યક્ત કરવી જોઈએ અને આ એકનાથ એકનાથને પણ કહેવું જોઈએ કે ભાઈ પછી તો આપણે વાટકી વ્યવહાર રહેવાનો છે આ કઈ કોઈ ગુજરાતીઓને છેડે નહીં એ જોજો અધરવાઇઝ આઈ ટેલ યુ દે આર ગોઈંગ ટુ બી અ લેમ ડક આપણા ત્યાં અમદાવાદમાં કેટલાના ઘરમાં દંડો હશે અને તમે એમને AK-47 આપી દો તો ચલાવવાની હિંમત છે એટલે આ બધી બાબતોમાં આપણે વિચારવું જોઈએ સ્વસ્થ ચિત્તે વિચારવું જોઈએ કારણ કે જ્યાં તઈ ત્યાં મુશ્કેલી થશે તો આપણે જેમ જો યુક્રેનનો છેડો આપણને અડી શકતો હોય જો ગલ્ફનો છેડો આપણને અડી શકતો હોય તો મુંબઈ તો આપણું પાડોશી છે અરે ધેટ્સ કમર્શિયલ કેપિટલ ઓફ ઇન્ડિયા યસ એટલે સમ લેવલ હેડેડ થિંકિંગ એ આપણે ત્યાં આ રિએક્શનો આપવાની દિશામાં જ્યારે આપણને સુરાતન ચડે ત્યારે આપણે તો બેસીને રસોડામાં કે ક્યાંક સલામત ખૂણે આપીશું બિલકુલ અને પછી ટેક કરીને એને મોકલી દઈશું પણ પેલા ત્યાં બેઠા છે બિચારા એમનું શું તમે જેમના ઘરે જઈને મહેમાન ગતિ મળી આવ્યા છો 5-star હોટેલોમાં મજા કરી આવ્યા છો એમનું શું થશે પછી કઈ એમને જીવતા રાખશો તો અમદાવાદ ફરી મુંબઈ જવા મળશે તમને એટલે ધીઝ આર ધ થિંગ્સ વી શુડ થિંક વી ડોન્ટ થિંક અબાઉટ ઇટ આપણે ચીની માલનો બહિષ્કાર કરવાની વાત કરી પણ કરવો જોઈએ હું એવું નથી કે ભારત જે કંઈ બનાવી શકે એ બધાનો બહિષ્કાર કરવો જોઈએ પણ તમે સાથે સાથે એ કેમ નથી કહેતા આજની તારીખમાં એ રાષ્ટ્રવાદ નહીં થાય કારણ કે ચીન આપણો મોટામાં મોટો ટ્રેડિંગ પાર્ટનર છે અને આપણી વખત ચીન જો બહિષ્કાર કરે તો આપણા ત્યાં દવાઓ નહીં મળે વિટામિન્સ નહીં મળે એન્ટીબાયોટિક્સ નહીં મળે આપણા ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં સોપો પડી જશે આગળના જે લોજિક બોર્ડ છે એની ચિપ્સ નહીં મળે લેટ અસ નો વોટ આર ધ કોન્સિક્વન્સીસ ગોઈંગ ટુ બી એટલે હરિભાઈ તમારી સાથે સંમત છું બિલકુલ દેશપાંડેજી એક સવાલ આપસે એ પૂછના થા કે ये जो पूरा हो रहा है महाराष्ट्र के अंदर सत्ता जा रही है जो राजकीय उथल पाथल देखने को मिली वहां के पॉलिटिक्स में और वहां की मीडिया में मतलब मास्टरमाइंड किसको बताया जा रहा है ऐसा है कि यहाँ की जो मतलब देखिए उसमें दो तीन चीजें हैं जो आपको समझ लेनी चाहिए कि भारतीय जनता पार्टी ने लगभग जब वोटिंग चल रही थी तो उसके बाद में जब वोटिंग का काउंटिंग शुरू हुआ तो भारतीय जनता पार्टी के कुछ विधायकों ने खासतौर पर आशीष शेलार जो मुंबई से विधायक हैं उन्होंने आक्षेप अपना जो है तो वो किया कि ये जो वोट है इसे रद्द करना चाहिए ये ओवरराइटिंग है और उसके बाद में जो है तो लगभग 2-3 घंटे वहां पर घमासान मचती रहेगी सभी न्यूज चैनल जो है तो उसी में जुटे रहे कि इनका वोट रद्द करने की मांग है इनका वोट रद्द करने की मांग है उसके बाद एनसीपी के द्वारा भी ये मुद्दा उठाया गया और इस बीच जो है तो एकनाथ शिंदे जो है वो अपने विधायकों के साथ में मुंबई से सूरत की ओर निकल चुके थे सबसे महत्वपूर्ण बात आप देखिए कि एकनाथ शिंदे जी जो है उनका वीआईपी मूवमेंट है
वो मंत्री है, कैबिनेट मंत्री है, राज्य के मंत्रिमंडल में लगभग दूसरी पोजीशन पर है, उनके साथ में महाराष्ट्र के गृह राज्य मंत्री जो हैं वो भी उनके साथ में थे। अब गृह राज्य मंत्री के साथ में भी बड़ा कामधाम होता है, पुलिस का बहुत बड़ा महकमा होना चाहिए, लेकिन इसके बावजूद किसी भी इंटेलिजेंस को, इंटेलिजेंस ब्यूरो को या पुलिस विभाग को इसकी सूचना नहीं मिल सकी कि शिवसेना के जो विधायक हैं या एकनाथ शिंदे जी जो हैं वो यहां से पलायन कर रहे हैं, ये किसी को भी समझ में नहीं आया। इसलिए यहां पर जो है तो आज सवाल उठ रहे हैं कि एकनाथ शिंदे जी जो वीआईपी मूवमेंट में उनके साथ रहती है, पुलिस फोर्स लगा रहता है, वो क्या कर रहा था, इंटेलिजेंस क्या कर रहा था, तो आज एकनाथ शिंदे जी की जो एक इमेज है वो यहाँ पर अच्छे तरीके से जो है तो बहुत बड़ी लार्जर दन लाइफ जिसे हम कहेंगे वो तो हो रही है। देखिए शिवसेना का एक तबका उनके विरोध में है, वैसे उनके समर्थन में भी एक तबका निश्चित रूप से है, हालांकि उसकी संख्या आज कम है, लेकिन सत्ता परिवर्तन के बाद में शायद वो डैमेज कंट्रोल करने में मुझे लगता है कि सक्षम है, और वो एक अपने आप में दबंग मंत्री है, शिवसेना के बहुत सालों से वफादार रहे हैं, तो शिवसेना की नस नस से वो भी वाकिफ है, जो चाले चलती है शिवसेना उससे वो खुद वाकिफ है, इसलिए मुझे नहीं लगता कि उन्हें कोई आगे चलकर तकलीफ होगी। और यहाँ पर उन्हें एक खलनायक के रूप में जो देखा जा रहा है वो खास तौर पर जहां शिवसेना का जमीनी पकड़ मजबूत है वो मुंबई और सबर्बन एरिया जो है वहां पर देखा जा रहा है, हालांकि थाने में ऐसे हालात नहीं है, थाने में खुद एकनाथ शिंदे ही अपने आप में दबंग है, तो वहां पर ऐसे हालात नहीं है, उनके समर्थन में वहां पोस्टर लगे हुए हैं थाने में, डोंबिवली में, बाकी जगह कल्याण में, लेकिन अन्य सबर्बन जो एरिया है मुंबई का वहां थोड़ा बहुत उनका जो है तो विरोध हो रहा है, बाकी महाराष्ट्र के में कुछ छुटपुट जगहों पर भी उनका विरोध है, लेकिन सबसे ज्यादा महाराष्ट्र के अन्य विभागों से जहां से मैं आता हूं वो मराठवाड़ा रीजन है, वहां से सबसे ज्यादा, और मेरे जिले से कुल 9 विधायक चुने जाते हैं, उसमें से 5 विधायक शिवसेना से हैं और 4 विधायक भारतीय जनता पार्टी से हैं, तो पांचों के पांचों मेरे जो विधायक हैं वो नदारद हैं एकनाथ शिंदे जी के साथ, तो ये मराठवाड़ा गढ़ कहा जाता था, लेकिन यहां के सभी विधायक है। ये एक बहुत बड़ी नाराजगी जो है विधायकों के अंदर है कि सबसे जो मलाई वाले खाते हैं वो एनसीपी के पास है, वित्त मंत्रालय एनसीपी के पास है, एक नगर विकास मंत्रालय अगर आप छोड़ दें जो शिवसेना के पास है, उसके बाद में गृह मंत्रालय एनसीपी के पास, मतलब जहां से आप लोगों को बल दे सकते हैं अपने कार्यकर्ताओं को, वो सभी जो डिपार्टमेंट है वो एनसीपी के पास है, और उनकी ये मुख्य तकरार रही है, उनकी ये हमेशा से कंप्लेंट रही है शिवसेना विधायकों की कि हमें विकास के लिए पर्याप्त निधि नहीं मिलता, और इसी को लेकर इस घटना ने जो है तो बहुत गंभीर स्वरूप ले लिया है, और लोग जो है तो उनके साथ जुड़ते गए, आज वो 46 की बात कर रहे हैं, आप मान के चलिए कि कम से कम 35 से 40 विधायक तो जरूर उनके साथ हैं, उन्हें 38 विधायकों की जरूरत है, जबकि उससे कहीं ज्यादा विधायक जो है वो उनके साथ है, और मुझे लगता है कि आज जो विधायक बचे हुए 10-15 शायद उसमें से भी कुछ ट्रोजन हॉर्स है जो उनके साथ में जाने के लिए तैयार है, बस यहाँ के हालचाल खबर वबर जो भी है वो लेने के लिए यहाँ उन्होंने शायद उनको छोड़ा है ऐसा माना जा रहा है, इसलिए आज शिवसेना जो है तो हर विधायक की तरफ जो है तो शक की निगाहों से दिख रही है, तो ये सब है, शिवसेना जो है तो कदम रख रही है, लेकिन मुझे लगता है कि अब बहुत उसमें देर हो चुकी है, और अभी डैमेज कंट्रोल करना शिवसेना के हाथ में जो है तो मुझे लगता नहीं, अब डैमेज कंट्रोल करना मुश्किल है बिल्कुल, कौन तरशे कौन डूबशे आ विषय आपणे चर्चा हती। महाराष्ट्र ना राजकारण मा बहु ज मोटो उठलफेर थई रह्यो छे, उल्लेखनीय छे के सत्ता माटेनो संग्राम शुरू थई गयो छे, ए संग्राम केवी रीते शुरू थयो, एनी पूर्व भूमिका शुं हती एनी आपणे वातो करी, पण एनुं परिणाम शुं आवशे, कारण के राजकारण नी ज्यारे चर्चा करता होय तो एनुं परिणाम चोक्कस कही न शकाय, काल सवारे शुं थवानुं छे ए कहेवुं खूब ज मुश्किल छे, અમે રાજકીય પંડિત તો આપણી સાથે બેઠા છે એટલે કશું વિશેષ કહેવાનું પણ આવતું નથી, પણ જે ચર્ચા થઈ એમાં સમય આવે જ ખબર પડશે કે મહારાષ્ટ્રમાં હવે સત્તા ઉપર કોણ આવે છે એ આવનારો સમય જ કહેશે, વેલાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, બિલકુલ બિલકુલ। તો હરિભાઈ આપનો, શ્રીકાંત દેશ પાંડેજી આપનો અને વ્યાસજી આપનો, આપ ત્રણેય મહાનુભાવનો આભાર આ ચર્ચામાં ભાગ લેવા માટે થઈને। દર્શક મિત્રો, વધુ સમાચાર અને અપડેટ માટે અને મહારાષ્ટ્રમાં શું થવાનું છે એ જોવા માટે આપ જોતા રહો જીએસટીવી। નમસ્કાર।